પછી આપણે હેર રેસ જોયું, હવે આપણે જોવાના છે કે સ્ટેપ્સ. સ્ટેપ્સ એટલે આકાર. તો આકાર ચોરસ, ત્રિકોણ, લંબચોરસ, ગોળ, વર્તુળ વગેરે જેવા આકારો હોય છે, તો તેને આપણે આજે ઇંગ્લિશમાં શીખીએ. તો કે ટ્રાયેંગલ, ટ્રાયેંગલ એટલે ત્રિકોણ, ટ્રાયેંગલ એટલે ત્રિકોણ, ટ્રાયેંગલ. એંગલ એટલે ખૂણો, એંગલ એટલે ઇંગ્લિશમાં ગુજરાતીમાં ખૂણો. તો ટ્રાયેંગલ એટલે ત્રણ બાજુ વાળું ત્રિકોણ, ત્રણ ખૂણા વાળું, એક, બે અને ત્રણ. તો ત્રિકોણ, ટ્રાયેંગલ એટલે ત્રિકોણ. ત્રિકોણને ઇંગ્લિશમાં ટ્રાયેંગલ કહેવાય, ટી આર આઈ એ એન જી એ લી, ટ્રાયેંગલ. ત્યારબાદ છે સ્ક્વેર, ત્યારબાદ છે સ્ક્વેર. સ્ક્વેર એટલે ચોરસ, ચોરસને ઇંગ્લિશમાં સ્ક્વેર કહેવાય. ચોરસની ચારે બાજુ સરખી હોય છે. પછી આવે છે રેક્ટેંગલ, રેક્ટેંગલ. રેક્ટેંગલ એટલે લંબચોરસ, રેક્ટેંગલ, લ, રેક્ટેંગલ. રેક્ટેંગલ એટલે લંબચોરસ, જે કંઈક આવું દેખાય છે, જે અહીંયા મેં દોરેલું છે. પછી સર્કલ, સર્કલ, સર્કલ એટલે વર્તુળ, વર્તુળ જેનો કોઈ શરૂઆત નથી, જેનો કોઈ અંત નથી. સર્કલ એટલે વર્તુળ. પછી રાઉન્ડ, રાઉન્ડ એટલે પણ ગોળ, અને સર્કલ એટલે વર્તુળ અને રાઉન્ડ એટલે ગોળ. તો તેના પરથી આપણને અહીંયા પોઈન્ટ આપણે શીખવાના છે કે ચાર સ્ટેપ્સના ઉપરથી આપણે પોઈન્ટ અહીંયા શીખીશું. તો ચારે સ્ટેપ્સના અષ્ટાંગા અહીંયા મૂકેલા છે, ટ્રાયેંગલ, સ્ક્વેર, રેક્ટેંગલ એન્ડ સર્કલ. તો આપણે હવે પોઈન્ટ જોઈએ કે અ ટ્રાયેંગલ હેઝ થ્રી સાઇડ્સ. તો કે ટ્રાયેંગલ એટલે ત્રિકોણ, હેઝ એટલે પાસે, થ્રી સાઇડ્સ, સાઇડ્સ એટલે બાજુઓ, સાઇડ્સ એટલે બાજુઓ, થ્રી એટલે ત્રણ. ત્રિકોણને ત્રણ બાજુ હોય છે, એક, બે અને ત્રણ. ત્રણ બાજુ વાળો ત્રિકોણ અહીંયા તમને દેખાય છે કે ટ્રાયેંગલ થ્રી સાઇડ, થ્રી સાઇડ, થ્રી સાઇડ. તો ત્રણ બાજુઓ, ત્રણ બાજુઓ, સાઇડ એટલે બાજુઓ. ટ્રાયેંગલ થ્રી સાઇડ, ત્રિકોણને ત્રણ બાજુઓ હોય છે. કાઉન્ટ, વન ટુ થ્રી, કાઉન્ટ એટલે ગણો, કાઉન્ટ એટલે ગણો. તો કે ગણો, એક, બે અને ત્રણ. તો ત્રિકોણને ત્રણ બાજુ હોય છે. અ ટ્રાયેંગલ હેઝ થ્રી સાઇડ્સ, થ્રી સાઇડ્સ, થ્રી સાઇડ. અ ટ્રાયેંગલ હેઝ થ્રી સાઇડ્સ, કાઉન્ટ, વન ટુ થ્રી. ત્રિકોણને ત્રણ બાજુઓ હોય છે. એવી જ રીતે હવે આવે છે સ્ક્વેર. તો કે અ સ્ક્વેર હેઝ ફોર સાઇડ્સ, સ્ક્વેર એટલે ચોરસ. આપણે જોયું કે સ્ક્વેર એટલે ચોરસ, હેઝ એટલે પાસે. આપણે હેવર્સનું ગ્રામર ગઈકાલે શીખી ગયા હતા. તો હેઝ ફોર સાઇડ્સ, તો ફોર એટલે ચાર બાજુઓ, સાઇડ્સ એટલે બાજુઓ. તો ચોરસને ચાર બાજુઓ હોય છે, વન ટુ થ્રી ફોર. ચોરસને ચાર બાજુઓ હોય છે, ફોર સાઇડ્સ, ફોર સાઇડ્સ, ચાર બાજુઓ, ચાર બાજુઓ. અ સ્ક્વેર હેઝ ફોર સાઇડ્સ, ચોરસને ચાર બાજુઓ હોય છે. ધે આર ઓલ ધ સેમ, ધે એટલે તેઓ, ધે એટલે તેઓ, આર એટલે છે, ઓલ એટલે બધી, અને સેમ યાની સરખી, સેમ એટલે સરખી, તે બધી સરખી બાજુઓ છે. ચોરસની ચારે ચાર બાજુઓ એક સરખી છે, કોઈ નાની નથી હોતી, કોઈ મોટી નથી. તમને ચારે બાજુઓ ચોરસની એક સરખી દેખાય છે. ધે આર ઓલ ધ સેમ એટલે કે ચોરસની ચારે બાજુઓ સરખી હોય છે. ત્યાર પછી રેક્ટેંગલ. તો કે રેક્ટેંગલ એટલે લંબચોરસ. અ રેક્ટેંગલ હેઝ ફોર સાઇડ્સ, લંબચોરસને ચાર બાજુઓ હોય છે. તો કે ફોર સાઇડ્સ, ફોર સાઇડ્સ, ચાર બાજુઓ, ચાર બાજુઓ. અ રેક્ટેંગલ હેઝ ફોર સાઇડ્સ, લંબચોરસને ચાર બાજુઓ.
બાજુઓ હોય છે. ટુ શોર્ટ એન્ડ ટુ લોંગ. ટુ શોર્ટ એટલે ટૂંકી, શોર્ટ એટલે ટૂંકી અને લોંગ એટલે લાંબી. તો અહીંયા તમને દેખાય છે કે લંબચોરસ ને ચાર બાજુઓ હોય છે, એક બે ત્રણ અને આ ચાર, પણ એમાં ટુ શોર્ટ એન્ડ ટુ લોંગ, તો બે ટૂંકી બાજુઓ તમને દેખાય છે અને બે લાંબી. આવી રીતે લંબચોરસ બને છે. કે અ રેક્ટેંગલ હેઝ ફોર સાઇડ્સ, ફોર સાઇડ્સ, ફોર સાઇડ્સ. અ રેક્ટેંગલ હેઝ ફોર સાઇડ્સ, ટુ શોર્ટ એન્ડ ટુ લોંગ. તો કે લંબચોરસ ને ચાર બાજુઓ હોય છે, પણ ટુ શોર્ટ એન્ડ ટુ લોંગ. પછી અ સર્કલ ગોઝ રાઉન્ડ એન્ડ રાઉન્ડ. સર્કલ ગોઝ રાઉન્ડ એન્ડ રાઉન્ડ. સર્કલ એટલે વર્તુળ, ગો એટલે જાય છે અથવા ફરવું. તો કે સર્કલ ગોળ ગોળ જાય છે, ગોળ ગોળ ફરે છે. અહીંયા આપણે ફરે છે એવો મીનિંગ લેવાનો છે, કે સર્કલ ગોળ ગોળ ફરે છે. રાઉન્ડ એન્ડ રાઉન્ડ એટલે ગોળ ગોળ, રાઉન્ડ એન્ડ રાઉન્ડ, સર્કલ ગોળ ગોળ ફરે છે. પછી અ સર્કલ ગોઝ રાઉન્ડ એન્ડ રાઉન્ડ, સર્કલ ગોળ ગોળ જાય છે. નો બિગિનિંગ એન્ડ નો એન્ડ. નો બિગિનિંગ એટલે શરૂઆત, બિગિનિંગ એટલે શરૂઆત, અને એન્ડ એટલે અંત. જેનો કોઈ શરૂઆત નથી હોતી અને કોઈ અંત હોતો નથી. સર્કલને આપણે શરૂઆત કરીએ તો ગોળ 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 ફરે. તો અ સર્કલ ગોઝ રાઉન્ડ એન્ડ રાઉન્ડ. નો બિગિનિંગ નો એન્ડ. એ એન ટી, એન્ડ એટલે અને, અને ઈ એન ટી, એન્ડ એટલે અંત. જેનો કોઈ અંત નથી, બંને એન્ડ જ વાંચવામાં આવે છે. તો આ થઈ આપણી આપણા સ્ટેપ્સ અને આપણેના ઉપરથી પોએમ. પોએમમાં તમને બધાને સમજ પડી અને ખૂબ જ મજા પણ આવી. તો આ આપણા આકારોના નામ અને આ આપણી પોએમ. તો તમારે આ આકારોના સ્ટેપ્સના નામ તમારે તમારી નોટબુકની અંદર લખવાના છે અને આ પોએમ પણ લખવાની છે. લખીને મોઢે કરવાના છે અને આકારોના ચિત્ર પણ દોરવાના છે. અસ્તુ.